હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું વરસાદની મોસમમાં ઠંડી ઠંડી ખાવાની મજા આવે એવી જાંબુની આઈસ્ક્રીમ. અહીંયા જાંબુની આઈસ્ક્રીમ બહુ ટેસ્ટી બની છે અને અત્યારે જાંબુની સિઝન હોવાથી તમે તમારા બાળકોને આવી રીતે જાંબુની આઈસ્ક્રીમ બનાવીને આપશો તો બહુ ભાવશે. તમે એકવારથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. જાંબુની આઈસ્ક્રીમ બનાવતા પહેલા તમારે આઈસ્ક્રીમનો બેઝ રેડી કરવાનો છે. પહેલા આપણે ગેસ ચાલુ નથી કરવાનું. તમારે જેમાં બેઝ બનાવવાનો હોય એ તમારે પેન મૂકી દેવાનું. એમાં દૂધ એડ કરીશું. અહીંયા ફૂલ ફેટ વાળું દૂધ છે મારું, 500 ml છે. ઠંડા દૂધમાં તમારે 2 ચમચી જેવો કોર્નફ્લોર એડ કરવાનો છે ને અડધી ચમચી જેવું કસ્ટર્ડ પાવડર એડ કરવાનું છે. અહીંયા વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર છે. હવે આ બધી વસ્તુને પહેલા દૂધમાં મિક્સ કરી લેવાનું છે. ગઠ્ઠા ના રહી જાય તમારે ધ્યાન રાખવાનું. આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી તમારે ગેસ ચાલુ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની અને મીડિયમ ગેસ પર આને સતત હલાવતું રહેવાનું છે. હલાવતા ટાઈમે તમારે ઊભું નહીં રહેવાનું. ઊભા રહી જશો તો તમારે કસ્ટર્ડ પાવડર અને કોર્નફ્લોર બંને પેનમાં નીચે ચીપકી જશે. તમારી પાસે જો કસ્ટર્ડ પાવડર ના હોય તો તમે અહીંયા 2 ચમચી જેવો મિલ્ક પાવડર બી એડ કરી શકો છો. જેમ જેમ આ દૂધ ગરમ થશે એમાં ઘટ થતું જશે. 3 થી 4 મિનિટ જેવું થશે એટલે તમે જોઈ શકો છો આપણું દૂધમાં બોઇલ આવવા લાગ્યું છે અને હવે થોડું ઘટ્ટ થવા લાગ્યું છે. સાઈડમાંથી બી તમારે લેતું રહેવાનું અને મિક્સ કરતું રહેવાનું. તમે જોઈ શકો છો જેમાં ઘટ્ટ થતું જશે એમ આપણી દૂધની ક્વોન્ટિટી ઓછી થતી જશે. અહીંયા આપણું સરસ ઘટ્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ રીતનું એકદમ થીક બનીને રેડી થવું જોઈએ. અહીંયા ટોટલ આપણને 17 થી 18 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને આપણે એક વાસણમાં કાઢી લઈશું. અહીંયા બધું આઈસ્ક્રીમનો બેઝ આપણે એક બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે આને ઢાંકીને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દેવાનું છે. આ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે જાંબુમાંથી પલ્પ કાઢીને રેડી કરીએ. અહીંયા મેં 500 ગ્રામ જેવા જાંબુ લીધેલા છે. તમે અહીંયા કેટલા લીટરના દૂધમાંથી તમે આઈસ્ક્રીમ બનાવો છો એ પ્રમાણે તમારે અહીંયા જાંબુ લેવાના. આ જાંબુને આપણે સરસ પાણીથી પહેલા ધોઈ લેવાના. પછી ચાકુની મદદથી આવી રીતે ઠળિયા અલગ કરી દેવાના અને પલ્પ અલગ કરી દેવાનું. આ રીતે તમારે બધા જાંબુને આવી રીતે કરીને રેડી કરી દેવાના છે. અહીંયા બધા જાંબુમાંથી ઠળિયા અલગ કરી લીધેલા છે. હવે આપણે આનું પલ્પ બનાવીને રેડી કરી લઈએ. એની માટે આપણે આવું એક મિક્સર જારનું બાઉલ લઈ લેશું. એમાં આપણે આ બધા જાંબુને ઠળિયા વગર એડ કરી દઈશું. એમાં આપણે 4 થી 5 ચમચી જેવી સાકર એડ કરવાની. આમાં તમારે પાણી એડ નથી કરવાનું. અહીંયા જાંબુ તમારા કેટલા ગળ્યા છે એ પ્રમાણે તમારે અહીંયા સાકર એડ કરવાની અને આઈસ્ક્રીમ અહીંયા તમારે કેવી ગળી જોઈએ છે એ પ્રમાણે તમારે અહીંયા સાકર એડ કરવાની છે. હવે આપણે આને બંધ કરી દઈશું અને જાંબુનું પલ્પ રેડી કરી લઈએ. તમે જોઈ શકો છો અહીંયા આપણું જાંબુનો પલ્પ સરસ એવો બનીને રેડી થયો છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું. આપણો બધો જાંબુનો પલ્પ એક બાઉલમાં કાઢી લીધેલો છે. આ રીતની આની થિકનેસ હોવી જોઈએ. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આઈસ્ક્રીમનું બેઝ ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો આપણું સરસ એવું ઠંડુ થઈ ગયું છે. આવું એકદમ જ ઠંડુ થયા પછી આટલું ઘટ્ટ થઈ જશે. હવે આની અંદર 2 ચમચી જેવી આપણે ઘરની મલાઈ એડ કરવાની છે. તમારે જો મલાઈની જગ્યાએ ફ્રેશ ક્રીમ નાખવી હોય તો તમે એડ કરી શકો છો, પણ હું મલાઈ જ એડ કરું છું. જે આપણે જાંબુનો પલ્પ રેડી કરી રાખ્યો હતો એ આપણે એડ કરી દેવાનો છે. આમાં પહેલા થોડોક જ નાખવાનો. મિક્સ કરી લેશું પહેલા બધું, પછી થોડું નાખીશું, મિક્સ કરી લેશું. હવે આને બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરવાનું છે. જો તમારી પાસે બ્લેન્ડર ના હોય તો તમે આને મિક્સરમાં બી
ગ્રાઇન્ડ કરી શકો છો. હવે આપણે આને સ્મૂથ બ્લેન્ડ કરી લઈએ. અહીંયા તમારે ચાખી લેવાનું. જો તમને સાકર ઓછી લાગે તો તમારે અહીંયા 2 થી 3 ચમચી જેવી દળેલી ખાંડ એડ કરવાની છે. આખી ખાંડ અહીંયા એડ નહીં કરવાની, જેથી એ અંદર સરસ મિક્સ થઈ જાય. અહીંયા સરસ એવું ગ્રાઇન્ડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે સ્મૂથ બની જવું જોઈએ. આ હલાવી લેવાનો એક વખત. હવે આપણે આને જે બાઉલમાં આઈસ્ક્રીમને તમારે સ્ટોર કરવી છે તો એરટાઈટ ડબ્બો લઈ લેવાનો છે. એમાં આપણે આ બધું જે આઈસ્ક્રીમનું મિક્સચર રેડી કર્યું છે એ એડ કરી દેવાનું. હવે આપણે એના ઉપર જે આ પલ્પ રેડી કરીને રાખ્યો તો થોડું એડ કરી દેવાનું. પરથી થોડા આપણે જાંબુના ટુકડા એડ કરવાના. હવે આનું ઢાંકણું બંધ કરી દઈશું અને આને આપણે 8 થી 9 કલાક માટે કે પછી ઓવરનાઇટ માટે તમારે આને ફ્રીઝરમાં ફ્રીઝ કરી દેવાનું છે. તો હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈએ. અહીંયા ફ્રીઝરમાંથી આઈસ્ક્રીમનો ડબ્બો કાઢી લીધેલો છે. મેં ઓવરનાઇટ માટે રાખી હતી. હવે આને આપણે ખોલી લેવાનું. તમે જોઈ શકો છો આપણી આઈસ્ક્રીમ સરસ એવી જામીને રેડી થઈ છે. પર આઈસ ક્રિસ્ટલ બી નથી થયા, તમે જોઈ શકો છો. હું તમને કાઢીને જોઈએ હવે કેવી બની છે. તમે જોઈ શકો છો આપણી જાંબુની આઈસ્ક્રીમ એકદમ જ સરસ બની છે અને આ એટલી જ અંદરથી બી સરસ જાંબુ ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણી આ જાંબુની આઈસ્ક્રીમ બનીને રેડી છે. બહુ ટેસ્ટી લાગે છે. વરસાદમાં ખાવાની ખૂબ મજા આવશે અને અત્યારે જાંબુની સિઝન છે તો જાંબુની આઈસ્ક્રીમ સરસ લાગે છે. તમે ટ્રાય કરજો. જો તમને આમાં ફૂડ કલર નાખવો હોય તો તમે એડ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. થેન્ક યુ.